તારીખ 2 ઓક્ટોબર, આજનો દિન મહિમા, લાલ બહાદુર શાસ્ત્રી. કદના વામન પણ વિરાટ માનવ, ભારત રત્ન લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મ તારીખ 2 ઓક્ટોબર 1904 રોજ ઉત્તર પ્રદેશના મુગલસરાય ગામમાં થયો હતો. અભ્યાસ શરૂ કર્યો એટલામાં ગાંધીજીએ વિદ્યાર્થીઓને અસહકારની લડતમાં જોડાવા હાકલ કરી. લાલ બહાદુરે એ હાકલને ઝીલી લીધી. પછી કાશી વિદ્યાપીઠમાં તત્વજ્ઞાનના વિષય સાથે સ્નાતક થઈ શાસ્ત્રીની ઉપાધિ મેળવી. ત્યારથી શાસ્ત્રી તરીકે ઓળખાયા. બાકી એમની ખરી અટક તો શ્રીવાસ્તવ. ત્યારબાદ સક્રિય રાજકારણમાં ઝંપલાવ્યું. રેલવે તથા વાહન વ્યવહાર વિભાગના પ્રધાન નિમાયા. ભારતના વડાપ્રધાન બન્યા ત્યારે પણ કર્મયોગી માફક કામ કરતા રહ્યા. વડાપ્રધાન પદે 18 માસના ટૂંકા ગાળા માટે રહ્યા. આ સમયમાં તેમણે રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે જે મહત્વનું કાર્ય કરી બતાવ્યું તેનું સમગ્ર રાષ્ટ્રની પ્રજા આદર સાથે સ્મરણ કરે છે. અન્ન કટોકટી વેળાએ દર સોમવારે 91 કરવાની શરૂઆત પોતાના પરિવારથી કરી હતી. તેમણે જય જવાન જય કિસાન જેવું અદ્ભુત સૂત્ર પણ આપ્યું. અગર તલવાર કી નોક પર યા એટમ બોમ્બ કે ડર સે કોઈ હમારે દેશ કો ઝુકાના ચાહે, દબાના ચાહે, યે દેશ હમારા દબને વાલા નહીં. તો એક સરકાર કે નાતે હમારા ક્યા જવાબ હો સકતા હૈ સિવાય ઇસકે કે હમ હથિયારો કા જવાબ હથિયારો સે દે. વિનમ્ર તો એવા કે અદના નોકરને પણ પ્લીઝ કે થેન્ક યુ કહેતા રહે. પાકિસ્તાન સાથે યુદ્ધ વિરામ બાદ રશિયાની દરમિયાનગીરીથી તાશ્કંદ શહેરમાં મંત્રણા માટે ગયા અને ત્યાં ઈસવીસન 1966માં શાસ્ત્રીજી જીવલેણ હૃદયરોગના હુમલાનો ભોગ બન્યા. એક મહાન પુરુષના પાર્થિવ દેહને ભારતની જનતાએ શ્રદ્ધાના સુમન સમર્પ્યા. શાસ્ત્રીજીએ 18 માસની કારકિર્દીને શ્રીમદ ભગવદ્ગીતાના 18 અધ્યાયની માફક સાર્થક બનાવી. મેરા નિવેદન હૈ કે વે ઇસે કભી ન ભૂલેં કે વે પહેલે ભારતી હૈ ઓર તબ કુછ ઓર. હમારે સભી મતભેદ એક રાષ્ટ્ર ઓર એક દેશ કી પૃષ્ઠભૂમિ મેં હલ હોને ચાહીએ. આઈએ હમ સબ ઇસકા પ્રયાસ કરેં તાકી હમારે અંદર એકતા હો. તો હમે એસે રાસ્તે નિકાલને હોંગે જિનસે ઝ્યાદા સે ઝ્યાદા મેલજોલ ઓર બાતચીત કર સમજૌતે ઓર શાંતિ કે સાધન ખોજે જા સકે. હમારી જનતા મેં ઉત્સાહ ઓર લગન હૈ ઓર હમારે લોગ દેશ કો મજબૂત બનાને કે લીએ બડી સે બડી કુરબાની કરને કો હમેશા તૈયાર હૈ. લેકિન કભી કભી વે ઘબરા ભી જાતે હૈ ઓર એસે કામ કર બેઠતે હૈ જિનસે હમે બાદ મેં દુઃખ હોતા હૈ. સંગઠન ઓર અનુશાસન સે હી રાષ્ટ્ર બલવાન હોતે હૈ.